નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં હું મેઘા અગ્રવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો સમાચાર ઇન ભરૂચ. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મુમતાઝ પટેલે ભરૂચ અંકલેશ્વરના બિસ્માર રોડ વિશે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. ભાજપ સરકાર પર સાધ્યું નિશાન. ભરૂચ અંકલેશ્વરના રોડ વિશે એઆઈસીસીના સભ્ય મુમતાઝ પટેલે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સરકાર પર નિશાન સાધ્યું. ભરૂચના આમોદના ખુરશણ ગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ખાનગી લક્ઝરી બસમાં આગ. ડ્રાઈવરની સમય સૂચકતાથી જાનહાની ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાક થઈ ગઈ. જોધપુરથી પુણે જઈ રહી હતી બસ. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરાયું. 100 શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓમાંથી શાખા સ્તરે વિજેતા ટીમોએ ભાગ લીધો. ભરૂચ ખાતે અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓને પારિવારિક સ્મરણાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર જીઆરડીસી પોલીસે ચોરીની 2 એક્ટિવા સાથે 2 રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા. ભરૂચ અંકલેશ્વરના રોડ વિશે એઆઈસીસીના સભ્ય મુમતાઝ પટેલે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સરકાર પર નિશાન સાધ્યું છે. ભરૂચ જિલ્લાના લગભગ તમામ રસ્તાઓ બિસ્માર બન્યા છે. ઠેર ઠેર ખાડા તેમજ અત્યંત બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોની હાલત અત્યંત કફોડી બની છે. ત્યારે કેટલાક જાગૃત યુવાનો દ્વારા સોશિયલ મીડિયામાં અનેક લોકોએ માર્ગના વિડીયો બનાવી પોતાના સોશિયલ મીડિયામાં શેર કર્યા છે. ત્યારે આવો જ એક વિડીયો મહરમ અહેમદ પટેલની દીકરી અને એઆઈસીસીના મેમ્બર મુમતાઝ પટેલે પોતાના સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે અને સરકાર ઉપર ટીકા ટિપ્પણી કરી હતી. તેઓએ લોકોને ભરૂચ અંકલેશ્વરના રોડની મુલાકાત લેવા જણાવ્યું હતું અને ભાજપની સરકારની ગુજરાત મોડેલનો વિડીયો બનાવી પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જોવું રહ્યું કે વાયરલ વિડીયો બાદ તંત્ર હરકતમાં આવી આ દિશામાં કોઈ સુચારું આયોજન કરે છે કે કેમ તે જોવું રહ્યું. આઈએ પધારે હમારે ભરૂચ અંકલેશ્વર ઓર યહાં કી સડકો કા મઝા લીજીએ. भाजपा की म्युनिसिपैलिटी, भाजपा की नगर पालिका, भाजपा का विधायक, भाजपा का सांसद, भाजपा का मुख्यमंत्री, भाजपा की राज्य सरकार, भाजपा की केंद्र सरकार और भाजपा के प्रधानमंत्री. और यह है हमारा गुजरात मॉडल. सड़कों पे घूम रहे हैं हम और अस्पताल पहुंचने की कोशिश कर रहे हैं. परिवार में एक बीमार मरीज है, लेकिन पिछले 1 घंटे से 5 किलोमीटर का रास्ता सड़कों पे भटक रहे हैं जी. आइए देखिए बढ़िया सा गुजरात मॉडल. ये सड़क का हाल देखिए, ये हमारे अंकलेश्वर में है और ये सिर्फ बरसात की वजह से नहीं है. ये पिछले कुछ सालों से जब से मेरे वालिद अहमद पटेल जी गुजरे हैं और इन सड़कों को बनाया नहीं गया है, तब से यही हाल है. જોધપુરથી પુણે જતી લક્ઝરી બસમાં સવારમાં મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર આમોદના કુરચણ ગામ પાસે ખાનગી લક્ઝરી બસમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ગભરાટ પ્રસરી ગયો હતો. સમય સૂચકતા વાપરી ડ્રાઈવરે તમામ મુસાફરોને નીચે ઉતારી દેતા તેઓનો આબાદ બચાવ થયો હતો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાક થઈ ગઈ હતી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરશણ ગામ પાસે વહેલી સવારમાં જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમયમાં મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉડતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. જોકે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસમાં બેઠેલ લગભગ 35થી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા હતા, જેથી મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ત્યારે બાદ
લક્ઝરી બસમાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઈટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનોએ આવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાક થઈ ગઈ હતી, જેમાં મુસાફરોનો સામાન પણ બળી ગયો હોવાનું જાણવા મળ્યું છે. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. હે ડમર વાગ્યા ને માના વેળા વાગ્યા, ભરૂચ શહેર માં વેળા વાગ્યા. હે ગરબે રમે ને મારી ગરબે રમે, ભરૂચ શહેર માં ગરબે રમે. તપોવન સંસ્કાર કેન્દ્ર નવરાત્રી મહોત્સવ માં શરદ પૂર્ણિમા ના પાવન પ્રસંગે હું ફાલ્ગુની પાઠક મોજીલા ગુજરાતીઓ અને ભરૂચ ના તમામ નગરજનો સાથે ગરબા ની રમઝટ બોલાવવા આવી ગઈ છું. તારીખ છે 16 ઓક્ટોબર, એટલે કે 16 ઓક્ટોબર 2024. જય અંબે. વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા ભૃગુભૂમિ શાખાના યજમાન પદે અમિગસ સ્કૂલના ઓડિટોરિયમમાં રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100 શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓમાંથી શાખા સ્તરે વિજેતા ટીમોએ ભાગ લીધો હતો. શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે વિદ્યાર્થીગણમાં રાષ્ટ્રભક્તિ તથા સ્વદેશભિમાનની ભાવના પ્રબળ થાય અને તેના દ્વારા રાષ્ટ્રીય ચારિત્રનું નિર્માણ થાય તેવા શુભાશયથી ભારત વિકાસ પરિષદ તેની 1600મી અધિક શાખાઓ મારફતે દેશભરમાં છેલ્લા 62 વર્ષથી દર વર્ષે દેશભક્તિના ગીતોની રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરે છે, જેના ભાગરૂપે ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમ અધ્યક્ષ તરીકે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને અતિથિ વિશેષ તરીકે સુનિલ ભટ્ટ તેમજ ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રીય સહમંત્રી ભરતસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રાંતની 11 શાખાઓમાંથી શાખા સ્તરે વિજેતા ટીમોએ પ્રાંતીય સ્પર્ધામાં ભાગ લીધો. દરેક ટીમોએ રાષ્ટ્રીય ચેતના કે સ્વર પુસ્તકમાંથી હિન્દી અને સંસ્કૃત ભાષામાં તેમની કૃતિઓ રજૂ કરી. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે વડોદરા સયાજીનગરી શાખાની નવરચના હાયર સેકન્ડરી સ્કૂલની ટીમ વિજેતા બની હતી, તો દ્વિતીય ક્રમે વડોદરા અલકાપુરી શાખાની નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ અને તૃતીય ક્રમે સુરતની સૂર્યનગરી શાખા સંસ્કાર ભારતી વિદ્યાલયની ટીમ વિજેતા જાહેર થઈ હતી. વિજેતા ટીમો તારીખ 20 ઓક્ટોબરના રોજ વડોદરા ખાતે યોજાનાર પશ્ચિમ ક્ષેત્રની રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં ભાગ લેશે, જેમાં વિજેતા બનનાર ટીમ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે. ભરૂચની ભૃગુભૂમિ શાખા દ્વારા આયોજિત આ સ્પર્ધામાં પ્રાંત અધ્યક્ષ હિતેશ અગ્રવાલ, પ્રાંત મંત્રી ધર્મેશ શાહ, પ્રાંત મીડિયા સંયોજક યોગેશ પરીખ, પ્રાંત મહિલા સહ સંયોજિકા રૂપલ જોશી, ક્ષેત્રીય અધિકારીઓ, પ્રાંતીય અધિકારીઓ, ભૃગુભૂમિ શાખાના અધ્યક્ષ કનુભાઈ પરમાર, મહામંત્રી પરેશ લાડ, જિલ્લા સંયોજક નરેશ ઠક્કર તેમજ સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સફળતા માટે ભાસ્કર આચાર્ય, ખીવારામ જોશી, કેતન ભાલોદવાળા તેમજ અન્ય સદસ્યોએ જહેમત ઉઠાવી હતી. जागृत किया सभी को, और मुझे गर्व है कि मैंने 2018 में शुरू किया था. मन की एक इच्छा थी कि भरूच में भारत विकास परिषद का एक ब्रांच यहाँ खुले. कहते हैं भगवान के घर देर है अंधेर नहीं है, तो देरी सही, लेकिन
वापस कोरोना काल में ही हम लोगों ने इस ब्रांच को शुरू किया और सभी के सहयोग से उसका फाउंडर प्रेसिडेंट भी मैं था। तो मुझे ये सौभाग्य मिला कि भरूच में सबसे पहली ये ब्रांच हम सब लोगों ने मिलकर की, उसके बाद में सारे लोग उसको आगे लेके चल रहे हैं। कनु भाई हमारे दोनों कनु भाई हैं, इनफैक्ट यहाँ पे जोशी साहब भी हैं, सारे लोग हैं, बहनें भी अब उसमें आ गई हैं, तो बड़ी अच्छी बात है। 1962 માં જ્યારે આપણે ચાઇનાનું વોર હારી ગયા ત્યારે અમારી દિલ્હીની શાખાએ સૌથી પહેલાં રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા દિલ્હી ખાતે રાખી હતી અને જેમાં તે વખતના આપણા રાષ્ટ્રપતિ ડૉક્ટર ઝાકિર હુસૈન હાજર રહ્યા હતા અને એમના સૂચનથી કે આ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા તમે દેશભરમાં લઈ જાઓ અને ત્યાર પછી ભારત વિકાસ પરિષદે આ જે એમનું સૂચન હતું એ દેશભરમાં લઈ ગયા અને આજે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા દેશનું એક પણ એવું રાજ્ય નહીં હોય કે જ્યાં રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા ન ઉજાતી હોય। ગત વર્ષે 50,000 સ્કૂલોએ આમાં ભાગ લીધો। અમારા ટોટલી 10 રિજન છે, 79 પ્રાંત છે, 80 પ્રાંતમાં દરેક પ્રાંતમાંથી એક એક ટીમ હવે રિજનમાં જશે। આજે આ જે કાર્યક્રમ છે દક્ષિણ પ્રાંતનો છે, દક્ષિણ પ્રાંતમાં જે બી આજે પ્રથમ આવશે તે રિજનની જે ટુર્નામેન્ટ, એટલે રિજન એટલે ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાત, એ અમારા 3 સ્ટેટમાંથી 10 ટીમો આવશે, એ વડોદરા ખાતે છે, એમાં ભાગ લેવા જશે અને એમાં જે ચેમ્પિયન થશે તે નેશનલ લેવલે જશે। આજે ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે ભરૂચ ખાતે અને આ કાર્યક્રમમાં આ રાષ્ટ્રીય સ્તરનો અમારો કાર્યક્રમ છે જેમાં 50,000 જેવી સ્કૂલો દર વર્ષે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં દેશભક્તિના ગીતોની સ્પર્ધામાં ભાગ લે છે। આજે ભરૂચ ખાતે જે આ કાર્યક્રમ છે તેમાં ગુજરાત દક્ષિણ પ્રાંત એટલે વડોદરાથી લઈને વાપી સુધીનો વિસ્તાર ગુજરાત દક્ષિણ પ્રાંતમાં આવે છે અને આ પ્રાંતમાં આવતી દરેક સ્કૂલો શાખાવાઇઝ જે પણ સ્કૂલો વિજેતા બની છે એ સ્કૂલોની અહીંયા કોમ્પિટિશન થવા જઈ રહી છે। પ્રાંત સ્તરે કોમ્પિટિશન થયા પછી આગળ રિજનલ સ્તરની પણ કોમ્પિટિશન થશે જે વડોદરા ખાતે થશે 20 ઓક્ટોબરે થશે। આજે આ કાર્યક્રમમાં વડોદરાથી લઈને વાપી સુધીની સ્કૂલો અહીંયા ભાગ લેશે અને દેશભક્તિના ગીતો અહીંયા ગાશે। ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે શ્રીમતી જયાબેન મોદી, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જીસી નાહર, રોટરી આઈ બેંક, રોટરી ક્લબ અંકલેશ્વર, સંકલ્પ ફાઉન્ડેશન તેમજ સહયોગી સંસ્થાઓ દ્વારા દાતા પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું। અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જીસી નાહર, રોટરી આઈ બેંક, રોટરી ક્લબ અંકલેશ્વર, સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને સહયોગી સંસ્થાઓ દ્વારા ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓને પારિવારિક સ્મરણાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો જે કાર્યક્રમનો આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય અનિર્દેશ દેશદાસ સ્વામી અને યશોનિધિદાસ સ્વામી ઉપરાંત સામાજિક અગ્રણી હરીશ જોશી, જુગલ કે રોઈયા સહિત આમંત્રિતો અને વિવિધ સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા। ઉપસ્થિત મહાનુભાવોએ દાતા પરિવારનો આભાર વ્યક્ત કરવા સાથે સંસ્થાઓની આ સેવાને બિરદાવી હતી। પણ જ્યારે આપવાનું હોય ત્યારે પણ એટલા જ ઉત્સાહથી આટલી મોટી સંખ્યામાં અવસરે દાતાઓ ઉપસ્થિત થયા એ જ બતાવે છે અહીંયા બેઠેલા તમામના હૃદય કેટલા પવિત્ર અને નિસ્વાર્થ છે। કારણ કે દુનિયામાં લેવા માટે તો લાઈનો ઘણી લાગે છે પણ જ્યારે એના સંકલ્પ ફાઉન્ડેશનથી એના સંકલ્પ કરતાથી લઈને અત્યારના બધા જ દ્રષ્ટિગણો સેવા આપનારા સર્વે વ્યક્તિઓ અને મંચસ્થ મહાનુભાવો અને આપ સર્વે દાતાઓ સહયોગીઓ અહીંયા ઉપસ્થિત થયા છે। વિશેષ આનંદ એટલા માટે છે કે કોઈ પણ કાર્ય કોઈ સંસ્થા ક્યારે નથી કરી શકતી, કોઈ પણ કાર્ય એકલી વ્યક્તિ નથી કરી શકતી, એના માટે ટીમવર્ક જોઈએ। ચક્ષુદાન હોય, દેહદાન હોય, આ બધા માટે કોઈ ચોક્કસ સમય નથી હોતો કે આ સમયે કોઈ પણ વ્યક્તિનું નિધન થશે અને ચક્ષુદાન માટે જવું પડશે। તમને આ કલરની ટી શર્ટમાં 4 વ્યક્તિ દેખાશે, આ 4 વ્યક્તિ દિવસ રાત જોયા વગર 24/7 કોઈ પણ સમયે ચક્ષુદાન, દેહદાન, અંગદાન માટે પોતાનો સમય આપે છે, એટલે સૌપ્રથમ તો મારી ટીમને અભિનંદન આપું। અંકલેશ્વર જીઆરડીસી પોલીસે ચોરીની 2 એક્ટિવા સાથે 2 રીઠા ગુનેગારોને ઝડપી પાડ્યા હતા।
મિલકત સંબંધી ગુના અટકા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ છે. અનુસંધાને પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર જીઆરડીસી ઈએસઆઈસી હોસ્પિટલ કોલોનીના ગેટ સામે બે ઈસમો બે એક્ટિવા લઈને શંકાસ્પદ હાલતમાં ઉભેલા છે. જે બાતમી મળતા સ્થળ પર પોલીસ કાફલો દોડી ગયો હતો, જ્યાં તપાસ કરતા બંને એક્ટિવા ચોરીની હોવાનું જણાઈ આવતા બંને ઈસમો સુનિલભાઈ નાયક હાલ રહેવાસી કોંડગામ તાલુકો વાલિયા જિલ્લો ભરૂચ મૂળ રહેવાસી સફેદ કોલોની કોસંબડી તાલુકો અંકલેશ્વર તથા જીતેન્દ્રભાઈ રહેવાસી મોરા ફળિયું કોસંબડી તાલુકો અંકલેશ્વરને એક બે એક્ટિવા સહિત 1,00,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી વધુ કોઈ ચોરીના ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ બંને આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું અને તેઓ પર વિવિધ પોલીસ સ્ટેશનમાં 5થી વધુ કેસ નોંધાયા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ભવ્ય ભરૂચની ભવ્ય એવી કેજે ચોકસી પબ્લિક લાયબ્રેરીમાં વાચકોના વરદ હસ્તે અને લાયબ્રેરીને જીવંત રાખવામાં જેમનો સહકાર મળે એવા લાયબ્રેરીના કર્મચારીની માયાબેન જાધવ દ્વારા તત્વાધ્યામિત નામનો વિભાગ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તત્વાધ્યાત્મિક નામના આ વિભાગમાં શ્રી સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસ ઓસો અને શ્રી જી કૃષ્ણમૂર્તિના ઉત્તમથી સર્વોત્તમ અને સાક્ષાત એવા તત્વજ્ઞાન અને આધ્યાત્મિકતાનો જ્ઞાનનો સાક્ષાત અનુભવ કરાવતા ગ્રંથોનો સમાવેશ કરતો વિભાગ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વિભાગની ખાસિયત એ છે કે એક જ સ્થાને તમને તત્વજ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન ગંગાના ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવાનો અવસર મળશે, જે વિભાગને તત્વાધ્યાત્મિક નામ આપવામાં આવ્યું છે. તત્વાધ્યાત્મિકના વિભાગના સાનિધ્યમાં સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસ સાક્ષાત અનુભવ કરાવતા ગ્રંથો સમાવાયા છે. શ્રી સ્વામી વિવેકાનંદના ગ્રંથમાળા, તેમનું જીવનચરિત્ર, પત્ર મર્મર, શ્રી રામકૃષ્ણ કથામૃત જેવા ગ્રંથો છે. તો ઓશોજીનું કૃષ્ણ મારી દ્રષ્ટિએ ઓશો વાણી, બુદ્ધત્વનો સ્વાદ, રહસ્યમય એકત્વ, યોગ એક નવી દિશા, ઓશોની અંતરદ્રષ્ટિ જેવા અદ્ભુત ગ્રંથો તથા શ્રી જે કૃષ્ણમૂર્તિના ઊંડાણમાં લઈ જતા તત્વજ્ઞાનનો ખજાનો ગ્રંથ સ્વરૂપે સચવાયો છે. આ માત્ર ગ્રંથો જ નથી, પણ એવું સમજો કે શ્રી સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસ ઓશો અને શ્રીજે કૃષ્ણમૂર્તિજી સાથેનો સાક્ષાત્કાર કરાવતા અવસરો છે, જેને આપણે સૌએ મળીને પામવાના છે. આત્મજ્ઞાન તરફ લઈ જતા આ અદ્ભુત ગ્રંથોનો રસાસ્વાદ સૌ કોઈ લે અને એમના ઉત્તમ વિચારોને જીવનમાં ઉતારે અને અમલમાં મૂકે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં ઉપલબ્ધ શ્રી સ્વામી વિવેકાનંદ, શ્રી રામકૃષ્ણ પરમહંસ, શ્રી ઓશો અને શ્રી જે કૃષ્ણમૂર્તિના ઉપદેશો અને ઉત્તમ વિચારો સમાવતા ગ્રંથો નક્કી તમને એક નવી દિશામાં ખુશીના દ્વાર ઉઘાડી આપશે. પ્રસ્તુત લાયબ્રેરીના પ્રણેતા ટ્રસ્ટી ગૌતમભાઈ ચોકસીના ભરૂચની જનતા માટે જે જ્ઞાનનું ઝરણું વહેતું મૂક્યું છે, તેમાં તેમના પુત્ર શ્રી મનન ચોકસીએ જ્ઞાન ઝરણાને જ્ઞાન પીપાસુઓ સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ રહે છે. સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદ્ધસર ઉમિયા માતાજીના દર્શને નીકળેલા 60 સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સુરતથી સિદ્ધસર ઉમિયાધામ સાયકલ યાત્રાએ નીકળેલા સાયકલ યાત્રીઓ ભરૂચ આવી પહોંચ્યા હતા. આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં 15 વર્ષના તરુણથી 62 વર્ષની ઉંમર સુધીના 60 સાયકલિસ્ટ સામેલ છે, જેમનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ, પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે. આ ઉપરાંત સુરતથી સિદ્ધસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે, જે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહી શકે. આટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા 60 સાયકલિસ્ટોની આ સાયકલ યાત્રા 29 સપ્ટેમ્બર 2024 રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજનું આશરે 120 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી 3 ઓક્ટોબરના રોજ ટોટલ 571 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રિના પ્રારંભે સિદ્ધસરમાં ઉમિયા માતાના ધામ પહોંચશે. આ સાયકલ યાત્રામાં સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રાથી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. નમસ્તે ભરૂચ, મારું નામ શ્વેતા વ્યાસ છે. મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે. આજે અમે લોકો સુરતથી આવેલા 60 સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ. આ બધા સાયકલિસ્ટ સુરતથી સિદ્ધસર માતાજીના મંદિર ટોટલ 570 કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર. તો એના વિશે, એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે. યસ, અમે સુરતથી સિદ્ધસર 571 કિલોમીટર 60 યાત્રીઓ જઈ રહ્યા છીએ.
12 સેવકો અને અમારી ભોજનની ટીમ. તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથોત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને 2024 જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જઈ રહ્યા છીએ. તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે. અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ભરૂચમાં કાર્યરત ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલ દ્વારા પણ વિવિધ સંસ્થાઓના સહયોગથી સફાઈ અભિયાન સાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના જાડેશ્વર નેશનલ હાઈવે 48 ઉપર આવેલ નર્મદા પાર્કમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન સાથે વૃક્ષારોપણનું આયોજન ભરૂચમાં કાર્યરત ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલ તથા લાયન્સ ક્લબ અને નર્મદા કોલેજની વિદ્યાર્થીઓ દ્વારા વરસતા વરસાદમાં પણ એક અનોખું અભિયાન સફળ બનાવવાના પ્રયાસમાં કરવામાં આવ્યા હતા, જેમાં નર્મદા પાર્કના નર્મદા નદીના કાંઠે જાહેરમાં પડેલો કચરો ઉઠાવી સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. સાથે જ પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે નર્મદા પાર્કના નદીના કાંઠા ઉપર ભવ્ય વૃક્ષારોપણનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને નર્મદા પાર્કમાં લોકો બેસી શકે તેવા બે બાંકડાઓ પણ મૂકવામાં આવતા આખરે વિવિધ સેવાભાવી સંસ્થાઓ પણ સ્વચ્છતા હી સેવા પખવાડિયામાં જોડાઈ અને પોતાના સોસાયટી વિસ્તાર શેરીઓ ગલીઓ અને વિસ્તારોને હંમેશા સ્વચ્છ રાખે તેવા સંકલ્પ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલના ડોક્ટર ટીએમ ઓનકાર, હસમુખ દિલવાડિયા, હિનાબેન સહિત લાયન્સ ક્લબ તથા નર્મદા કોલેજની વિદ્યાર્થિનીઓ ખાસ ઉપસ્થિત રહી હતી અને તેમનો ઉત્સાહ વધારવા માટે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલ દ્વારા તેઓને વિશેષ પ્રમાણપત્ર એનાયત કરી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને લોકો પણ ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાય તેવી અપીલ પણ કરી હતી. ને અમે લોકો આ નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટના સ્ટુડન્ટ્સ છે. અમારી કોલેજે એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરેલ છે, પ્રોજેક્ટ ભરૂચ કરીને, જેનો મોટિવ એ જ છે કે અમે લોકો ભરૂચને સાફ રાખીએ અને એના માટે અમે લાયન્સ ક્લબ ને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલને થેન્ક યુ, બહુ આભારી છે અમે લોકો કે તમે લોકો અમને ઓપોર્ચ્યુનિટી આપી. થેન્ક યુ. ઘણી બધી એનજીઓના સાથે અહીંયા નર્મદા ગાર્ડન ખાતે ટ્રી પ્લાન્ટેશન અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. મોર દેન 100થી વધારે લોકોએ આમાં યોગદાન આપ્યું હતું. 25 ટ્રીઝનું અહીંયા પ્લાન્ટેશન કર્યું હતું અને ઘણો બધો કચરો, પ્લાસ્ટિકની બોટલ્સ ને બધું કલેક્ટ કરી અને અમે ડસ્ટબિનમાં એક જગ્યાએ એકત્રિત કર્યું હતું. ઘણો બધો કચરો, જે ખરાબ કચરાને બહાર કાઢી અને પ્રોપર એની જગ્યાએ અમે એ કર્યો હતો. લાયન્સ ક્લબ ઓફ ભરૂચ 2 તારીખે પણ આવો જ એક પ્રોગ્રામ રેલવે સ્ટેશન પર કરવા જઈ રહ્યું છે અને હર હંમેશા આવા પ્રોગ્રામ કરતો રહ્યું છે. તે દરેક એનજીઓને લાયન્સ ક્લબ ભરૂચ તરફથી હું અલ્પેશ પટેલ બધાનો આભાર વ્યક્ત કરું છું અને અમારા દરેક પ્રોજેક્ટમાં તમે અમારો સાથ અને સહકાર આપતા રહેજો એવી અપેક્ષા. જો ઇસ ટાઈમ કે અંદર અપન લોકો બહુ હી જ્યાદા ઇસ ચીજ કી જરૂરત હૈ કે પ્લાન્ટેશન જિસ તરીકે સે કન્ટ્રી કા ડેવલપમેન્ટ હો રહા હૈ ઓર વો ડેવલપમેન્ટ કે સાથ કે અંદર પ્લાન્ટેશન બિલકુલ રુક ગયા હૈ તો વાકઈ મેં દેખા જાય તો એજિટેશન કે લીએ બહુ બડી પ્રોબ્લમ હો ગઈ હૈ ઓર યે જાગૃતતા જો હૈ વો હોને કે લીએ બહુ જરૂરી હૈ ઓર ઇસ તરીકે સે ડોક્ટર ઓંકાર કો બહુ બહુ બધાઈ હો ઇસ મેટર કે ઉપર કે ઉન લોકો ને યે શિવર ઓર્ગેનાઇઝ કરાયા હૈ ઓર ઇસમે નર્મદા કોલેજ, લાયન્સ ક્લબ ઓર IHRPC સભી ઓર્ગેનાઇઝેશન ને પાર્ટિસિપેટ કિયા, સબને અપના કન્ટ્રીબ્યુશન દિયા ઉસકે લીએ બહુ બહુ ધન્યવાદ. ઇસ અવેરનેસ કે લીએ ડોક્ટર ઓંકાર કો બહુ બહુ શુભકામનાએ, બહુ બહુ પ્રેરણાએ, ધન્યવાદ. We'll be right back.
ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ભરૂચમાં પ્રથમવાર તપોવન સંકુલ ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું. રાજ્યના ગૃહમંત્રી હરસંઘવી તાજેતરમાં જાહેરાત કરી છે કે નવરાત્રી ઉત્સવમાં નાગરિકો આખી રાત 5 વાગ્યા સુધી રાસ ગરબા રમી શકશે. વેપારીઓ કે ખેલૈયાઓને પોલીસ પરેશાન ન કરે તેવા સૂચનો અપાયા છે. ત્યારે હાલ તો ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે નવરાત્રીની ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને વરસાદી માહોલ વચ્ચે ગરબા આયોજકો તૈયારીમાં વ્યસ્ત બન્યા છે. ત્યારે જાડેશ્વર ખાતે આવેલ તપોવન સંકુલમાં આવનારી 3 ઓક્ટોબરથી નવલા નોરતાનો પ્રારંભ થશે. ત્યારે ભરૂચના જાડેશ્વર ખાતે આવેલા તપોવન સંકુલમાં સૌ પ્રથમ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે 12 વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો શરણાઈ તેમજ વિવિધ પ્રકારના ઢોલ સાથે ગરબાની રમઝટ બોલાવશે. જે અંગે તપોવન સંકુલના દિનેશભાઈ પંડ્યાએ માહિતી આપવા સાથે ગૃહમંત્રી હરસંઘવીની જાહેરાતને વધાવી લઈ આભાર વ્યક્ત કરી ગરબા રસિકોને તપોવન સંકુલ ખાતે ગરબા રમવા આવવા આમંત્રણ પણ પાઠવ્યું હતું. ભરૂચ તપોવનમાં દરરોજ સાંજે 8 થી 12 સુગમ ગરબા, જેમાં બરોડાનું પ્રખ્યાત આરોહી કલા વૃંદ 20 થી 25 જિલ્લા કલાકારો સાથે હિના વસાવા અને હિતેશ પીઠવા ગરબાની રમઝટ બોલાવશે. આ ઉપરાંત ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે 12 વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો શરણાઈઓ વિવિધ પ્રકારના ઢોલો સાથે ભરૂચની ગરબા પ્રેમી જનતાને ગરબે રમાડશે. તો આગામી 16 ઓક્ટોબર શરદ પૂર્ણિમાએ ગરબા કિંગ ફાલ્ગુની પાઠક શરદ પૂર્ણિમાના પાવન દિવસે ભરૂચવાસીઓને ગરબે રમાડવા ભરૂચના તપોવન સંકુલ ખાતે આવી રહ્યા છે. 2024 થી શરદીય નવરાત્રીનો પ્રારંભ થાય છે. ભરૂચમાં સૌ પ્રથમવાર તપોવન સંકુલમાં ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુગમ અને મંડળી ગરબાનો વિશિષ્ટ આયોજન છે. સુગમ એટલે અર્વાચીન ગરબા અને મંડળી એટલે આ પ્રાચીન ગરબા, જેમાં 12 વાગ્યા પછી સહનાઈના સૂર સાથે ગરબે રમવાનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. આજે રાજ્ય સરકારશ્રીએ જે 5 વાગ્યા સુધી ગરબા રમવાનો નિર્ણય કર્યો છે એ ખૂબ ખૂબ આવકાર્ય છે, અને એ માટે ગૃહમંત્રીશ્રી અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપીએ. અને ભરૂચની અંદર આપણે ગરબાના મહોત્સવને આનંદપૂર્વક માણીએ. તપોવનમાં આપ સૌને આવકારતા ખૂબ અમને આનંદ થશે. આપણે ભવ્ય રીતે ગરબાનો ઉત્સવ ઉજવી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ, એ જ અભિલાષા સાથે સૌને આમંત્રણ. છોટાઉદેપુર જિલ્લાના તીર્થધામ હાફેશ્વરને કેન્દ્ર સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સર્વશ્રેષ્ઠ વિરાસત ગામ તરીકે જાહેર કરીને સન્માનિત કરવામાં આવ્યું છે. તેમજ હાફેશ્વર ગામને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે 10 કરોડની જોગવાઈની પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની જીવાદોરીમાં નર્મદાનો ગુજરાતમાં જ્યાંથી પ્રવેશ થાય છે એવા છોટાઉદેપુર હાફેશ્વર ગામને કેન્દ્ર સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પ્રયત્ન એવોર્ડ સ્પર્ધા 2024નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા હાફેશ્વરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે 10 કરોડના બજેટના ખર્ચે કામગીરી હાલ ચાલી રહી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રવાસીઓની સુવિધાના હેતુસર પાર્કિંગ, વોટર જેટી, ઘાટ, કેફેટેરિયા, ગાર્ડન અને વોકવેની નિર્માણ કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ત્રિભેટે આવેલા વિંધ્યાચળ પર્વતમાળાની વચ્ચેથી પસાર થતી માં નર્મદા ઉપર બનાવવામાં આવેલ સરદાર સરોવર ડેમના સ્રાવ વિસ્તારના પાણીમાં બોટ દ્વારા પણ મુલાકાત લઈ શકાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાફેશ્વરની આસપાસના નાના નાના પ્રવાસન સ્થળ પણ વિકસે તે માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. હાફેશ્વર મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. એક માન્યતા પ્રમાણે હજારો વર્ષ પહેલા જ્યારે પાંડવો વનવાસ ભોગવતા હતા ત્યારે વનવાસ દરમિયાન અજ્ઞાતવાસના સમયે આ હાફેશ્વર મંદિર ખાતે આવ્યા હતા. અને એક માન્યતા એવી જોવા મળે છે કે પૃથ્વી પરના ચિરંજીવીઓમાંના એક એવા અશ્વત્થામા પણ અહીંયા વાસ કરતા હોવાની લૂક વાયા કરશે અને આના પરચા પણ મળ્યા હોવાનું જાણવા મળે છે. હાફેશ્વરથી નજીકમાં જ એક એવા અસલી ગામ છે જ્યાં અશ્વત્થામાનું સ્થાન છે. સ્થાનિક લોકો તો એટલે સુધી કહે છે કે આજથી 35 વર્ષ પહેલાં જ્યારે અસલી ગામ જતા ત્યારે 16 થી 16 ઇંચ મોટા પગના નિશાન મળતા અને અમુક સમયે મંદિરના પટ પણ ખુલ્લા હોય તેવું લાગતું હતું, જેને લઈને એવું લાગે છે કે આ અશ્વત્થામા જ હશે. આવી પણ લોકવાયકા અહીં ચાલી આવે છે. ભારતના પ્રવાસન મંત્રાલય દ્વારા ગઈકાલે ગુજરાતનું એકમાત્ર હાફેશ્વરને આપણે શ્રેષ્ઠ સાંસ્કૃતિક ધરોહરની સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે.
સાંસ્કૃતિક ધરોહરની કેટેગરીમાં જે ગુજરાતને આ સ્થાન મળ્યું છે, ખાસ કરીને હાફેશ્વરને આ સ્થાન મળ્યું છે, એ છોટાઉદેપુર જિલ્લા અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. વિશેષ કરીને હાફેશ્વર ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના ત્રિભેટે આવેલું છે. અરવલ્લી વિંધ્યાચલ અને સાતપુડા ગિરિમાળાઓની વચ્ચે આ ગામ આવેલું છે. આ ગામને વિશેષ કરીને અલગ અલગ યોજનાઓ અંતર્ગત આપણે ડેવલપ કરવાનો એક વિશેષ પ્રયત્ન હાથ ધરી રહ્યા છીએ. આ ઓળખની સાથે એક અલગ પ્રકારની સંભાવનાઓ એમના માટે ઊભી થઈ રહી છે. આપણે ત્યાંના રસ્તાના વાઇડનિંગ માટેની પ્રપોઝલ કરી છે, સાથોસાથ ઇનલેન્ડ વોટરવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી એમના જેટી માટેનું પણ પ્લાનિંગ ત્યાં થઈ રહ્યું છે. TCGL મારફતે ત્યાં પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય, વન વિભાગ મારફતે પણ વિવિધ ઇકો ટુરિઝમ સેન્ટર તરીકે ડેવલપમેન્ટ થાય એ માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. SSNL પણ SOUના એક્સટેન્શન તરીકે વિચારે છે અને એ દિશાના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે વિશેષ કરીને આ ગામ આપણી સાંસ્કૃતિક ધરોહર અને જિલ્લાની ઓળખ બને અને સાથોસાથ અન્ય પ્રવાસન સ્થળો એની આજુબાજુમાં જે પ્રવાસન સ્થળો જેવા કે તુરખેડા, નાખલ ઝરણું, ઉડેટ, ભેખડિયા, એ સિવાય ત્યાં ધારસિમેલ, ધોધ વગેરે અન્ય જે સ્થળો આવેલા છે એને પણ વિશેષ પ્રવાસન સ્થળ તરીકે એક ઓળખ મળશે અને વેગ મળશે એવી મને આશા છે. ભરૂચ શહેર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા પખવાડે અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા અભિયાન અંતર્ગત શેરી નાટકનું આયોજન આલી કાછિયાવાડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતા કેમ રાખવી, સ્વચ્છતા રાખવાના ફાયદા સહિતના વિવિધ મુદ્દાઓ પર નુક્કડ નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા પખવાડે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને સફાઈ અભિયાન સાથે સ્વચ્છતા અંગે શેરી નાટક નુક્કડ નાટકના પણ આયોજન કરવામાં આવી રહ્યા છે અને લોકોને જાગૃત કરવાનું કામ પણ સેવાભાવી સંસ્થાઓ પણ કરી રહી છે, જેના ભાગરૂપે ભરૂચમાં કાર્યરત અને હંમેશા સેવાભાવી કાર્ય કરતી સંસ્થા એવી જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા આવે, લોકો પોતાની શેરી, પોતાના ઘર અને પોતાના વિસ્તારમાં પણ સ્વચ્છતા જાળવી રાખે તેવા આશય સાથે શેરી નાટક યોજી લોકોને જાગૃત કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આલી કાછિયાવાડમાં સ્થાનિક નગરસેવકો, નગરપાલિકાના સફાઈ કર્મીઓ, સ્થાનિક રહીશો તથા સંસ્થાની બહેનોને સાથે રાખી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક એક કલાક સુધી રજૂ કરતા આજુબાજુના રહીશોએ પણ મનોરંજનનો લાભ લીધો હતો અને સંકલ્પ લીધા હતા કે હું મારા વિસ્તારને સ્વચ્છ રાખીશ અને લોકોને સ્વચ્છ રખાવીશ, મારી શેરી સ્વચ્છ શેરી જેવા સૂત્રો સાથે વિસ્તારમાં પણ ગુંજી ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8ના સ્થાનિક નગરસેવક પ્રવીણ ઉર્ફે પલ્લુ પટેલ, ભરૂચ નગરપાલિકાના સેનેટરી વિભાગના અધિકારીઓ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, માન્ય સંસ્થાના સ્થાપક નીતિન માને સહિત સંસ્થાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક રજૂ કરતા આજુબાજુના વિસ્તારમાં લોકો પણ નાટક નિહાળવા માટે આવ્યા હતા અને તેઓએ પણ સંકલ્પ લીધા હતા કે મારી શેરી સ્વચ્છ શેરી સાથે નાટકને સફળ બનાવ્યું હતું. આજકાલ જે કચરા ડોર ટુ ડોર માટેનું કલેક્શનની વાત આવે છે, કચરાનું વર્ગીકરણ માટે આવે છે અને સોશિયલ મીડિયા જે એક આજકાલ બહુ જ પાવરફુલ ટૂલ છે એનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને સ્વચ્છતા માટેની માહિતી સાથે સાથે સ્વચ્છતાની લોકોમાં કેવી રીતે જાગૃતતા આવે અને આદત પડે અને એક આદત એવી કેળવાય કે કચરાનું વર્ગીકરણ થાય અને સૂકો અને ભીનો કચરો એ પ્રોપર રીતે સેગ્રીગેશન થાય અને એનું પ્રોપર વર્મી કમ્પોઝ થાય અને રિસાયકલિંગમાં જાય કચરો, એ હિસાબથી અમે આજે આ નાટકને રજૂ કર્યું છે. સ્વચ્છતા અંગેનો જે માહિતી બહેનો દ્વારા કરવામાં આવી એ ખૂબ અગત્યની હતી ને જે એમને પ્રોગ્રામ કર્યો એ જબરજસ્ત છે ને આવી રીતે લોકો બી સ્વચ્છતા માટે અભિયાન ચાલુ કરે ને ડોર ટુ ડોર વાળાને બી જાય તો એના હાર્ટ એની અંદર ટેમ્પો કચરાની અંદર નાખે, બહાર રોડ પર કોઈ નાખે ના એવી આશા અપેક્ષા. રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે પીડી શ્રોફ રોટરી હોલ ભરૂચ ખાતે રમઝટ શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખી ગરબા સ્પર્ધામાં 20 શાળાઓના શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સર્વ સ્પર્ધકોએ ગુજરાતી નર્તન ગીતો પર ગરબા પ્રસ્તુત કર્યા હતા. શિક્ષકોએ ગુજરાતી સંસ્કૃતિના આ લોકનૃત્યને નવા રૂપરંગમાં માણ્યો હતો અને આ મજાની સ્પર્ધામાં ગજબનો ઉત્સાહ દર્શાવ્યો હતો. આ સ્પર્ધામાં ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોએ અને પ્રેક્ષકોને આ મહોત્સવ ખૂબ જ ગમ્યો અને બધા જ ઉત્સાહિત થઈ ગયા હતા. દરેક સ્કૂલે આ ગરબા સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું, જેનું નિરીક્ષણ આકર્ષક હતું. ગુજરાતી રંગ
રંગભૂમિના જાણીતા કલાકાર વૈભવ બિનીવાલ તથા ગરબા કલાકાર જસ્મિકા પટેલ નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચની ટીમ, પ્રમુખ રોટેરિયન રચના પોદાર, સેક્રેટરી રાહુલ મહેતા, ઇવેન્ટ ચેરમેન રોટેરિયન ગુંજન મહેતા અને સહ ચેરમેન કમલજીત કૌર બુનેટ તથા અન્ય સભ્યોનો સહયોગ રહ્યો હતો. આ ઉત્સવ શિક્ષકોના કાર્ય અને સંસ્કૃતિના ભાવના સાથે જોડાવાનો એક ઉત્તમ અવસર હતો. નમસ્કાર મિત્રો, હું રોટરી ક્લબ ઓફ ભરૂચની પ્રેસિડેન્ટ રોટેરિયન રચના પોદાર. આજે અમે અહીં રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચની વિવિધ સ્કૂલોના ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશન નું આયોજન કર્યું છે. ટીચર્સ માટે અમે છેલ્લા 10 વર્ષથી આવી કોમ્પિટિશન કરતા રહીએ છીએ. દર વખતે કંઈક અલગ અલગ કોમ્પિટિશન થ્રુ અમે આવીએ છીએ. ક્યારેક સ્કિટ છે તો ક્યારેક માઇમ છે. આ વખતે એક અલગ કન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા. આજે અમે ટીચર્સ માટે ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત SMCP સંસ્કાર વિદ્યા ભવનના પ્રિન્સિપલ શૈલજા સિંહને 28 સપ્ટેમ્બર 2024 ના રોજ અમદાવાદ ખાતે આયોજિત એજ્યુકેશન એક્સેલન્સ કોન્કલેવમાં સ્વામી વિવેકાનંદ નેશનલ પ્રિન્સિપલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ તેમને શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તમ નેતૃત્વ અને સમર્પિત સેવા બદલ એનાયત કરવામાં આવ્યો હતો. આ કોન્કલેવમાં દેશભરના પ્રખર શિક્ષકો અને નેતાઓએ ભાગ લીધો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણમાં નવીન પ્રથાઓ અને સર્વાંગી વિકાસ પર કેન્દ્રિત હતો. સંસ્કાર વિદ્યા ભવનના પ્રિન્સિપલ શૈલજા સિંહને સ્વામી વિવેકાનંદ નેશનલ પ્રિન્સિપલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. શાળા પરિવાર અને ભરૂચના શૈક્ષણિક આલમમાં ખુશીની લાગણી છવાઈ જવા પામી છે. ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ હાડ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ 29 નવેમ્બર રવિવારના રોજ SVMIT કોલેજ સિવિલ બ્લોક ટેરેસ પર 600 થી પણ વધારે યોગીઓએ વહેલી સવારે સાથે મળીને યોગ પ્રાણાયામ અને ધ્યાન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન લગભગ 33 જિલ્લાઓમાં વિવિધ સ્થળોએ કરવામાં આવ્યું છે. અત્યારે લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, તો એક જ યોગ છે જે રોગ સામે બચી શકે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નિવાસી કલેક્ટર NR ધાંધલ, SVMIT ના ટ્રસ્ટી જીવરાજભાઈ તેમજ GP કોલેજના પ્રિન્સિપલ નીતિનભાઈ પટેલ, બ્રહ્માકુમારીના અમિતાબેન, GNFCના SNR ક્લબના પ્રેસિડેન્ટ પંકજભાઈ પુરોહિત અને વાઇસ પ્રેસિડેન્ટ રાકેશભાઈ પ્રજાપતિ સહિત અન્ય અગ્રણીઓએ ઉપસ્થિત રહીને કાર્યક્રમનો લાભ લીધો હતો. ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહેવાસી પરિવારના સભ્યોએ 10 શનિવારે રાત્રે 8:30 વાગ્યાથી સામૂહિક હનુમાન ચાલીસાનું પાઠ કરવાનું શરૂ કર્યું છે. ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહેવાસી પરિવારના સભ્યોમાં સામૂહિક રીતે સંવાદિતા અને એકતાની લાગણીને પ્રોત્સાહન આપવા અને આપણા સમાજના બાળકોમાં હિન્દુ પરંપરાઓ અને સંસ્કારો વિશે જાગૃતિ લાવવા માટે આયોજન કરાઈ રહ્યું છે, જે અંતર્ગત ગત રાત્રે સામૂહિક હનુમાન ચાલીસા પઠનમાં સોસાયટી પરિવારના તમામ સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અભિયાનની શરૂઆત કરવામાં ઇન્દ્રપ્રસ્થ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના પ્રમુખ ડોક્ટર કેતન નિઝામાનો મોટો ફાળો છે. સોસાયટીના દરેક શનિવારના હનુમાન ચાલીસાના અભિયાનમાં સર્વે નાગરિકોને જોડાવા હાર્દિક આમંત્રણ પણ પાઠવવામાં આવેલ છે. સોસાયટીના ફેમિલી મેમ્બર્સ આ હનુમાન ચાલીસામાં જોડાય છે ને એમાં બધા ઘરના સભ્યો સામૂહિક રૂપે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. હનુમાન દાદાની ફોટો મૂકીને અમે હનુમાન દાદાનો હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ. આજે અમારો બીજો શનિવાર હતો, એમાં 8:30 વાગ્યાથી અમે હનુમાન ચાલીસા વાંચીને એનું વાંચન કરીને પછી પૂર્ણાહુતિ પર્યા પ્રસાદ વિતરણ કરીએ છીએ. આ એટલે માટે જરૂરી હતો કે અમે એક તો અમારે સોસાયટીના બાળકોને હિન્દુ રીતિ રિવાજ માટે એને અવેરનેસ રહે, એની જાણ રહે ને આપણે જો હિન્દુ તરીકેથી જે હવે સમાજમાં ચાલે છે હિન્દુ વિરોધી અભિયાન એને માટે જાગૃતતા લાવવા માટે અમે બધા એકત્ર થઈને આ એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો શરૂ કર્યો છે. આ બહુ સારી તક છે ને એમાં અમારે સોસાયટીના બધા સભ્ય જોડાયેલા છે, એટલે મેં બધા સોસાયટીના મેમ્બર્સના આભાર પ્રકટ કરું છું ને એમાં કેતનભાઈ નિજામા જે અમારી સોસાયટીના બહુ કાર્યવાહ સેક્રેટરી છે એનો જો એ પ્રયાસ છે એ બહુ સરાહનીય છે, એને ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય માતા કી. મિશન વાલ્મીકી ભવન પ્રતિનિધિ મંડળ અમદાવાદ દ્વારા ભરૂચ મુકામે ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનોની મુલાકાત લેવામાં આવી હતી.
શંકરાચાર્ય મઠ ભરૂચ ખાતે અમદાવાદથી નક્કર સંકલ્પ લઈને નીકળેલ મિશન વાલ્મીકી ભવન પ્રતિનિધિ મંડળના રસિકભાઈ પરમાર, મગનભાઈ વાઘેલા તેમજ અન્ય મહાનુભાવોએ કાર્યક્રમમાં હાજર રહી મિશન વાલ્મીકી ભવન બનાવવાનું હોય તે દિશામાં ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનો સહકારની અપેક્ષા સહ શ્રમ દાન આર્થિક રીતનું દાન તેમજ તેમના સહકાર અપેક્ષા વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં શંકરાચાર્ય મઠના સ્વામી મુક્તાનંદજી સામાજિક સમરસતાના ડોક્ટર કૌશલ પટેલ, વાલ્મીકી સમાજના ભરૂચની જવાબદારી સંભાળતા નીતિન સોલંકી, જયકુમાર સોલંકી, કમલેશ સોલંકી, કિરણ સોલંકી, ભોગીલાલ સોલંકી, કનુભાઈ સોલંકી, સુનિલ સોલંકી વગેરે હાજર રહી અમદાવાદથી આવેલ મિશન વાલ્મીકી ભવનના પ્રતિનિધિ મંડળને સંપૂર્ણ રીતે સહકાર આપવાની ખાતરી આપી હતી. જય ભીમ, જય વાલ્મીકી. મારું નામ રસિકભાઈ જે પરમાર, ગાંધીનગર મહાનગર. હાલ અમે મિશન વાલ્મીકી ભવન ગુજરાતના તમામ તાલુકા, શહેરો અને જિલ્લાઓમાં ફરી અને મિશન વાલ્મીકી ભવન સમગ્ર ગુજરાતના વાલ્મીકી સમાજના લોકો માટે અમે બનાવવા જઈ રહ્યા છીએ અને આમાં તમામનો સાથ, સહકાર અને સહયોગ લેવા માટેનો બી સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ. તેથી હવે અમે સુરત, વલસાડ અને ભરૂચ ખાતેની આ મીટિંગ અમે પૂર્ણ કરવા માટે પણ જવાના છીએ. વાલ્મીકી ભવન ક્યાં બનવાનું છે? આ વાલ્મીકી ભવન અમદાવાદ અને ગાંધીનગર વિસ્તારની વચ્ચે ગમે ત્યાં અમે જ્યાં જગ્યા 3-4 વીઘા મળશે એમાં બનાવવાનો પ્રયત્ન કરવાના છીએ. અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વર દ્વારા અગ્રસેન જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી અગ્રસેન જયંતિ નિમિત્તે અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વર દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંક અને નારાયણ હોસ્પિટલના સહયોગથી નારાયણ હોસ્પિટલ ખાતે સર્વ સમાજ 16માં મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 200 યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક સાથે આયોજિત આ રક્તદાન કેમ્પમાં ઉત્સાહભેર રક્તદાતાઓ રક્તદાન કરી રક્તદાન મહાદાન ઉક્તિને સાર્થક કરી હતી. આ પ્રસંગે સુનિલ કુમાર જૈન સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. રક્તદાન મહાદાન છે. આજે અગ્રવાલ સમાજ અને રેડ ક્રોસ બ્લડ બેંકની સહાયતાથી નારાયણ હોસ્પિટલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના કોમ્પ્લેક્સમાં આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે. 100થી વધારે લોકોએ આમાં યોગદાન આપ્યું છે અને આજે અમે સમાજને એ જ અપીલ કરીએ છીએ કે જેટલું સમાજ તરફથી અને નાગરિકો રક્ત ડોનેટ કરશે એટલું સમાજ માટે સારું રહેશે. જય અગ્રસેન. મેં સુનિલ કુમાર જૈન, અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વર કી તરફ સે આજ આપકો યે જાનતે હુએ બહોત ખુશી હોગી કી હમારી અગ્રસેન જયંતી કે ઉપલક્ષ મેં 16વા બ્લડ ડોનેશન કેમ્પ નારાયણ હોસ્પિટલ કે સાનિધ્ય મેં રેડ ક્રોસ બ્લડ બેંક કી સહાયતા સે યે બ્લડ બેંક કેમ્પ કા આયોજન કિયા જા રહા હે. રક્તદાન મહાદાન હોતા હે. હમ સભી સમાજ કે લોગો સે અપીલ કરતે હે કી ઇસ સર્વ સમાજ બ્લડ ડોનેશન કેમ્પ મેં જબ બઢ ચઢ કર હિસ્સા લે ઓર સમાજ મેં અપના યોગદાન દે. રક્તદાન મહાદાન હોતા હે. યે રક્ત આપકા જો દાન રહેતા હે ઇસસે કિસી કી જિંદગી બચાઈ જા સકતી હે. યે હમારા જો કોશિશ હે યે સભી લોગો કે લિયે એક સહાયતા કરને કે લિયે એક પ્રયાસ હે જિસમે હમ લોગ બ્લડ ડોનેશન કેમ્પ હર સાલ યહાં પે નારાયણ હોસ્પિટલ મેં રખતે હે ઓર રેડ ક્રોસ બ્લડ બેંક હમારા સબસે બડા સહયોગી ઉપક્રમ હે. ઇસકે લિયે બહોત બહોત ધન્યવાદ. જય અગ્રસેન, જય ભારત માતા કી જય. સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર. મુમતાઝ પટેલે ભરૂચ અંકલેશ્વરના બિસ્માર રોડ વિશે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. ભાજપ સરકાર પર સાધ્યું નિશાન. ભરૂચ અંકલેશ્વરના રોડ વિશે એઆઈસીસીના સભ્ય મુમતાઝ પટેલે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સરકાર પર નિશાન સાધ્યું. ભરૂચના આમોદના ખુરશણ ગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ખાનગી લક્ઝરી બસમાં આગ. ડ્રાઈવરની સમય સૂચકતાથી જાનહાનિ ટળી પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ. જોધપુરથી પુણે જઈ રહી હતી બસ. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરાયું. 100 શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓમાંથી શાખા સ્તરે વિજેતા ટીમોએ ભાગ લીધો. ભરૂચ ખાતે અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓને પારિવારિક સ્મરણાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર જીઆરડીસી પોલીસે ચોરીની 2 એક્ટિવા સાથે 2 રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા. આહતારનો સમાચાર આવતીકાલે પુનઃ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી સમાચાર ભરૂચની ટીમને રજા આપશો. નમસ્કાર.